હાલો આ ચોગટની જગ્યા માથે હાલો બડા મારા બાપ કાળિયા હજડેની દેવી મારી માં સિંધુડી મેરડી મારા બાપના હરસિંગાની દેવી આ સ્વાગતની જગ્યામાં મારા બાપ સ્વાગતના રખાનું બ્રિજમાન ગાદી હોય માતાજીની આરતી કરી જીભે સરસ્વતી જીભે વસોમાં સરસ્વતી મતી આપજો માં કોઈ ભૂલ્યા અક્ષર મેળવજો ગુણ ગાવું માગી નિરા જીભે વસમાં સરસ્વતી મતી આપજો માં ભૂલ્યા માણસને ગુણ આપજો ये गुण गाવું સદા ભવાની માં સાયલો સદા ભવાની માં સાયલો હોને સન્મુખ વસે જોગલે પંચદય મળીને રક્ષા પ્રથમ માતાજીની જય બોલજો ઊંચા હાથ કરે રખા દાદાના નામની જય તો પૈસા બોલવાની સાંભળે કરો ઊંચા હાથ મારા વાલા બધા દાદાની જય બોલી બોલો સ્વાગતના રખા દાદાના માં સિંધુ મેલડીના માં સિંધુ મેલડીના દાદા સિંહના માં કલમારી લગાવલીના માં કલમારી લગાવલીના મારી દેવાનું ये सोगट धाम ये सोगट धाम नौबतुर मारी ये सोगट धाम ये नौबतुर मारी ये झालर ये बोलो बोलो सिंधुई मानी आरती
સિંધુઈ માં, જય સિંધુઈ માં. હવે આ ભુવા દાદાએ વાણિયા દાદાએ મારી 99 નાચની દેવીના હામૈયા કરી
અને મારી નાચનું સ્વાગત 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 સ્વાગત. ये मारा ध्यान ये मारा ध्यान मरी न मुड़ियानी मुड़ियू ये मरी न मुड़ियानी ये मारी આ વિડિયા કેસર વાળા ભાઈને કે તમારે છાજ લાઈન દોજે આમ થોડું ખેવું પડશે. મારી મદરાજના ये होकार अली ये मानत आज जमा मारा बाप आलिया हजरेली देवी मद्राज भांगी आ स्वागत ની જગ્યામાં મારા બાપ રખા વજુ કે મારી માં સિંધુડી નારડી મારા બાપ નાર સિંગની આ જગ્યામાં મારી નેવાણું નાચના મારી નાચના ભાવથી વધાવી બાપ. એમાં મારો બાપ જગત ધણી મારો બાપ રખો મારી નાચના વધામણા કરાવી. આ પંખીનો માળા જેવું ગામ દેશ વિદેશી મારી પંખીને મારી નિયમાનું નાચ આવી. मरी जान ए मरी जान तमरा अजान कोई निर्दान हुए मरी निर बिना ये न पे ध्यान ए मर ભાંગલ વસ્તીનો કણુકો લેવો એવી થઈ. એમાં વિરમ ગામનું હટાણું કરીને વારગટ કરી અને મારા બાપ રખા વજુગા આવીને વીરી
હર્ષકાની દેવીને કાળિયા હરજીની દેવીને ચારના સમયે મહેમાન ગતિ કરાવતા તો પાછી પાણી કરી જાવ ને તો તમને સોગટના રખાને તો આજે બોલા બાપ આ સોગટની જગ્યા માથે પણ બાપ આ જગ્યામાં ઓલા કે છે ને હસ હતા બધા હાલ્યા ગયા એના પગલા પડ્યા રહ્યા છે આ આવેલી મારી નાચના કઈ થોડી થોડી જગ્યા કરે તો આ પેઢીના ભૂવા ધૂણી જાય ને પછી તો નાચના ભૂવા ને તો આપણે લઈ લેવું પણ આમાં મને પેઢીના ભૂવા તો એકાદા દેખાય તો મજા આવે થોડી થોડી જગ્યા કરી નાખો ને સાજુ નથી કહેતો તમને દેવીને મારી નાચ મારી નાખી
છે બધા કાક તને ખબર હોય કાક મીઠા મેરામણ ની ઝાલકુની તને ખબર હોય પડે દેવી વગર લાવા લખદાય વિરમ ગામનું હટાણું કરાવવું પડે અને વિરમ ગામના હટાણાની માલમાં કોઈ લાગ્યો લાગ મારી જાય અને કોઈ જાદુગર જાદુના હાથન બેટા કોઈ વીર વિજય વાળા આવે અને તેથી મને સિંદૂરી મેળડીના હાડા તે ટપોરા મારન બેટા એનો હિસાબ ન કરી દઉં ને તો મને કાળિયા હરીને દેવીને તાજે બોલવા દેવીને માનવા વાળો દેવીને આશા પર ધૂપ દેવા વાળો કારણ કે માયાથી પાછો લાકડીએથી પાછો ભગતથી પાછો બે શબ્દ મારી નાચના સાંભળે બે શબ્દ મારા બાપના દીકરાના સાંભળે બે શબ્દ મારી દેવી સિંધુડી મેરડીના સાંભળે અને ટપુડાએ જરા ભક્તિ કરી અને તેથી મારી દેવી સિંધુડીનો વારસો આવ્યો એમ છે ભગતડી ગોણી મને ટપુડા જેવો સેવા જાજી કરી છે મારી નાચ નું પાણીનું પરબ બનાવ્યું દાસ મદ્રાસ જામી ગઈ હોય અને સ્વાગત ને સીમાડે માલ પર મારી કોઈ નાચ આવી હોય તેથી આજે કે માલ પર ટપુડો આવે કે આવે મારી દેવીની જગ્યામાં આવો મારી નાચ મારી દેવી સિંધુડી મેરડીની જગ્યામાં આવો મારી નાચ રાજા કોને ત્યાં ગાયેલું છે કે મારો ટપુડો હાસો મારો હીરો બની માણસનો તો મારી હવા મહિનાનો ભોગ હોય પણ ટપુડાની મે આ સિંધુડી મેરડી નારસિંગની દેવી કાળિયા હરી રહી 100 મહિનાના ભોગ રાખી અને આ જગ્યાની માલપા મારી દેવી મને ટપુડાની હિસાબની વાત બતાવી અને એ સમય બુદ્ધનો વાત બતાવી હાલે મારા બુદ્ધ મારી જગ્યામાં મારો ટપુડો મારો રેડિયો ઈસો ઘડીએ ટપુડાય રતન માયા પરી મને ટપુડા ને ક્ષેત્રથી મે વરમાપી તેથી આજે કેમાં મારા બાપ રખા બધું કે તે આજે કે માલપા દેવીએ વાત બતાવી કે મારા ટપુડા ભાંગલ છો ને પાછળ ગરીબી પાળી છે મારી જગ્યામાં મારી સિંધુડી નાળી નારસિંગની દેવીની જગ્યામાં લા મારા ટપુડા આપે સાડલો કરો આપે રાખડી બાંધો અને કોઈ આ જગ્યાની માલપા બેટા કોઈ લાગ્યા લાગ માંડવા દઉં અને એનો હિસાબ બેટા સીમાડા જાતા પાછી લઈને વળું ને તો મને સિંધુડી નાળી નારસિંગની દેવી મને કાળી હંગીની દેવીને તાજે બોલે બાપ
જેથી ઈ સોગડીએ ચારના સમયે ખાઈને ઊભી રહેતી હતી ને તેથી મારી તું શબ્દ બોલતી હતી ને કાળજે ઘા પડતા તો ગરીબી રાખે અને બે પગ પાછા રાખે અને સ્વાગત જગ્યાની મારી પાસે એનો હિસાબ જો મેળવી દઉં તો તમને સિંધુડી મેળીને હર્ષિકાની દેવીને તાજમ લેવાની બાપ જેને વેઠું કર્યું હોય ને એને ખબર હોય વેઠું કરવા વાળા કોક કરીને બે કે બીજા ફાવી જાય છે કારણ વેઠું કોને કરી જે આજની માલમાં મારી માં મટલી દેવી હાથ ધાપો કર કર્યો પગમાં પગરખાને હારા વસ્ત્ર પહેર્યા ને અને તેથી મારા બાપ કાળિયા હરીને દેવી પે માંગ કરી મળે ખરો તડકો હોય અને ઉઘાડા પગ હોય નાતી લો કેવી વેઠું પડ્યું છે એનું દુઃખ કેવા પડ્યા છે દેવી હાટુ અરે તારે 2 રૂપિયા હાટું થઈને 5 રૂપિયા હાટું થઈને ખાવા પીવા હાટું થઈ ઘડીકમાં નોખા નોખા થઈ જાય પણ તેની મારી માં મટલી એમ કીધું તું મારા બાપ કાળિયા હરીને દેવી કે મારી હાંભળ મારી વસતી જેવી બનતી નહીં મારી વસતી જેવી બનતી નહીં મન મતલી ન તારી હાટું દુઃખ પડ્યા મારી દેવી સિંધુડી તેથી સોગડીએ આ સોગટના સીમાડામાં મારા બાપ નારસિકાની દેવી બોલી કે તારા સોગટના સીમાડાની મારી બાપાના સોગટના રખા બજુગા સહી કરી દઉં અને તારી હાડા તારી વસ્તીની તો ક્ષેત્રમાં ઊભી થાવ ને અને આ જગ્યાની મારી પાસે કોઈ દુઃખ પડવા દઉં ને તો તમને સિંધુડી મેહાડી નારસિકાની દેવીને તાજા બોલે બાપ દેવી જેથી હિમાલય પર્વત છે હાલી જાય ને કા તો કોક હપાતર દીકરો જાગી જાય કા તો કોક મારી હપાતર નાચ જાગી જાય અને ઈ સોગડીએ જેને દેવીના દુઃખ પડ્યો એને ખબર હોય નથી મેં પહેલા ન કીધું કે હવે આપણે બધા મફતિયા ફાવી જાય છે 5 રૂપિયાની મૂડી વાળા કરી દીધા 5 દીકરા વાળા કરી દીધા અને ગામ ગરા વાળા કરી દીધા પણ આપણા વડવાનો વ્યવહાર એવો છે નથી સાજના સાપરાની માલભાઈ દેવીના સંદર્ભ તાણી દેવીને કહેતા કે મળી મુઠી ઘણું કો ખાવો તારે અને આ સોગઠી માલભાઈ એમ દેવીએ ખાધેલું છે મારી ભાંગલ વસ્તીનો ઘણું કો ખાવશું તેદી સોગઠી મારા બાપ લગાવજો ગયા મારી દેવી હિમાલય સેવતી ને મારી દેવી હિમાલય
જેથી આ સોગડિયા જેથી હમણાં સાંડલો કરવા હાલી નીકળી અને તારે દેવીએ ગાયું તો હમણાં મારી ભાંગલ વાંચી અમર સાંડલો કરું છું આજ મારો ટપુડો જાતા મારા બુદ્ધિનો અમર સાંડલો કરું મને ટપુડા આવે ચુમરી પૂરી કરી મને ટપુડા આવે મને બુદ્ધિયાના ખોળામાં લઈને સાંડલો કરું શિવડી મરી ના તેજી ક્યારેક આ બુધા ભાઈ બેઠા ને એમ કે અજીતભાઈ મને મારી દેવીઓ માણીઓ બનાવ્યો મને વિશ્વાસી ને શેતર છે તો નહીં પણ મેં ગમે તારે એક જ શબ્દ કીધો કે ભલા મને દેવીએ મારા બાપ રપુડેની દેવી મારા બાપ કાળિયા હરજીની દેવી તને અમર સાંડલો કર્યો અને એની સામે સુરતા રાખ અને જાવા બંદરી જો ખેપું થાકવા દે ને તો તી મારો બાપ સો બેટો રખો ઝગનો સામીલ પડી ગયો બાપ જોયા મને વિશ્વાસ ના શાદર દેવી મરી દેવી આવો લાકનું માદળિયું દરવાયાનું હાજરું બનાયું મરી દેવી ચાલે સિંધુડી મરી સિંધુરિયા બેટની દેવી વિષ્ણુ બુદ્ધિ અમારી જગ્યામાં આ જગ્યામાં બીતો નહીં આપણે મેં સિંધુડી તને કંકુનો સાંડલો કર્યો કોઈ જૂની માલ તો મસ્તો થવા જાવ તો તમને કાળિયા હરજીની દેવીને મને સિંધુડી મેં હાડી નારસકાની દેવીને તાજે મળલા બાપ બડા મારા બાપ કાળિયા હરજીની દેવી મારી માં સિંધુડી મેળવી જગત માં મન શિવડી નવાની લાગી
મારે આ જગ્યાની માલપા મારા બાપ કાળિયા હરિજનની દેવી તારા બોલેલા ભાંખેલા કોઈ દી ભણ્યા નથી પીડ્યા મારે મારા બાપા કાળિયા હરિજનની દેવી મારા દાદા લાખલાની હવા સિદ્ધગીરી અરે આ છોકરીએ મને સિંધુડી મહેડીને મારી નેવાનું ના ટપોરો હું મારું આ છોકરીની વિદ્યામાં તારા ઘરવાળી બનાવી મારી તારા ઘરવાળી બનાવી અરે બધા ચારનું છોકરીઓ થાય અને મને કાળિયા હરિજનની દેવીને કોઈ મારી નાચ હારા ટપોરા મારીનો હિસાબ ન આપો તો મને સિંધુડી મેળી મને નારસિંગરી દેવીના જગ્યાની મારી પાસે આજે બોલા બાપ હિસાબ નો મેળવી દઉં તો તમે કાળિયા હરિજનની દેવીને મને સિંધુડી મેળવી નારસિંગરી દેવીને આજે બોલાવા हमारे हाँ
તમારે કોઈ નો ધૂણું તો હું ધૂણી નાખું તમને મને કઈ એવી શરમ નથી લાગતી કડીક ઓલા નામ કરું છું કડીક ઓલા નામ બે જાવ ને ધૂણું હોય ને કોઈ ધર્મ વ્યવહાર આવ્યો હોય તો એની સેવા પૂરી કરી લેજો મારી નાથ નકર પછી બધું વાહ વાહ માં જાય ભાઈ મરી મદલા મરી મદલા આ જગ્યામાં મારા હુરાડા પરવીનાને આવડી સિંધુડીની જગ્યામાં ગરજી ઓછી કરજો હો ભાઈ આ જગ્યામાં સિંધુડીએ ગાયેલું છે અમારો પરવીના ઓલા માંગડા વાળા ઘોડે કઈક મારી નાચનું દુઃખ ભાંગી નાખ્યું આવડી વસ્તીનું કઈક દુઃખ ભાંગ્યું કદાચ અહીંયા સિંધુડીનો ટવકો મારો ને તો પરવીનો ઊભો થાય અરે મારી વસ્તી હું દિવસ પડશે મારી જેવી પહેલો જવાબ નો આપું ને તો જગ્યાની માગમાં મને પરવીના ને તાજમ કરલા બાપ હવે ઘડીક બધા શાંતિ રાખી જાવ ને તો બહુ સારી મજા આવશે આ એમના ફૂલના હાર સરાઈ જેવા આ બધું જનરેટર થી નથી ચાલુ એલા કોઈ સુખમાં મારા કોઈ વનમારી પદ પડા દીકો ગવ્યા
આ જગ્યાની માલિકા મારી રાજ આજ મને પરવીના ને મારી દેવી સમસ્યા મને ભાવ છે બાપ મને કોળા છે આજ સમય જાના મનરાજ સમય જાયો ઓલા ચાસો ને કવિ કઈ વિયા ગયા કાઈ વિયા ગયા કે ઝાડ ને નત મરે ન ઝાડ ને પૂરા રાત નિંદર હુએ નિંદર ભીરાય એને પેટ ભેરા ના કા દૂધે ધોવે કોઈ ના કોઈ થી ઉતરા ન થાય ભાઈ मेरी नाच माथा મને ભાવ આવ્યો બા મારી મુલ્લા લાલા કારાની
આ સોગટ ની જગ્યા માથે અત્યારે ચાળાશ છે મારી દેવી સિંધુડી ને મારા બાપ સોગટ ના રખાને ચાળાશ આવે એમાં મદ્રાસ જામી જાય એમાં પરવીના હુરાડાને યાદ કર મધરી રાજ કે જેને ધર્મના ઘા પીડ્યા હોય ધર્મની વાતો સાંભળી હોય એને ખબર હોય ભાઈ એ ધર્મની વેદનાની એને ખબર હોય કે જેની માથે ધર્મના દુઃખ પીડ્યા હોય એને ખબર હોય બાપ કે મારી નાચ નભરાતી હોય આજ મને પરવીનાનો ટપોરો મારવા મજરી રાતે અને આ સોગડી મારી નાચનું દુઃખ નો ભાંગું અને મારી વસ્તીનું દુઃખ નો ભાંગી નાખું તો મને પરવીનાના જગ્યાની મારી પાસે ઓળખ કોણ બા દેવી વગરની ગતિ મળાને દેવી ગતિ મળા મારી નાચનું પાણીનું પરબ બનાવ્યું ત્યાં જગ્યાની મારી પાસે મેઘાડંબરના સાંયે મારી નાચને નો બેહાડું અને 4 વાગ્યાના સોગડીએ મારી દેવી સિંધુડીને પ્રેમની ભાવની મહેમાન ગતિ કરાવતો તો પાછી પાછી કરી આવું તો તમને પરવીના હુરાડાના જગ્યાની મારી પાસે આજે પણ મરી ન બોલી જાય અને મારી દેવી સિંધુડીને ખાલી રીસ કરે અને મારી દેવી સિંધુડી પેલા પવન વેગો નો બની જાવ ને તો તમને પરવીના હુરાડાના જગ્યાની મારી પાસે હાજર પલા